ધોરીમાર્ગ ગીર સોમનાથ. ઠગાઈના કિસ્સા સતત વધી રહ્યા છે, જેમાં ભોગ બનનાર ભણેલા ગણેલા લોકો વધારે ભોગ બનતા હોય છે. ત્યારે ઠગાઈનો વધુ એક કિસ્સો સામે આવ્યો હતો, જેમાં ગાંધીનગરના વર્ગ બેના મહિલા કર્મચારી સાથે સિમ કાર્ડ અપગ્રેડ કરાવવા જતા 8.50 લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી. ત્યારે આ મામલે મહિલાએ રાણીપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદી છે રેખાબેન ચંદ્રકાંત યાદવ, શિવકુંજ સોસાયટી, રાધાસ્વામી રોડ, રાણીપ વિસ્તારમાં રહે છે અને ગાંધીનગર ખાતે ગુજરાત પંચાયત પસંદગી બોર્ડમાં સર્વિસ કરે છે. ફરિયાદીના ગઈ તારીખ 9/6 રોજ એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો અને જણાવેલ કે આઈડિયા કંપનીમાંથી બોલું છું અને તમારું જે સિમ કાર્ડ છે 2G માંથી 4G કરવાનું થાય છે, તો તમને એક મેસેજ મોકલાવી આપી જેમાં યસ ટાઈપ કરીને રિપ્લાય આપજો. ફરિયાદીએ મેસેજ આધારે રિપ્લાય આપેલ, ત્યારબાદ એમનો ફોન હેંગ થઈ ગયો અને ફરિયાદીના ICICI બેંકના એકાઉન્ટમાંથી 2,74,000 જેવી રકમ વિડ્રો થઈ ગયેલ. ત્યારબાદ ફરિયાદીનો ફોન જ હેંગ થઈ અને સિમ કાર્ડ બંધ થઈ જતાં ફરી પાછું આ એકાઉન્ટમાંથી પ્રી અપ્રુવલ લોન આરોપીઓ દ્વારા કરાવેલ, જે લોન એકાઉન્ટ હોલ્ડરના ખાતામાં જમા થયું, જે લોનની એમાઉન્ટ છે 5,80,000 જેવી. આ બંને રકમ ટોટલ રકમ 8,50,000 જેવી રકમ ફરિયાદીના એકાઉન્ટમાંથી ઉપાડી લીધેલ છે.